જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. વૈષ્ણવો પુષ્ટિપંથ પરિવારના આ દિવ્ય અને આનંદમય સત્સંગમાં તમારું હૃદયપૂર્વક સ્વાગત છે. સૌ વૈષ્ણવોને મારા પણ જય શ્રી કૃષ્ણ. એટલે મેં ઘણીવાર એક વસ્તુ નોંધી છે. તમે ક્યારે દર્શન કરતી વખતે એ જોયું છે કે પ્રભુના અમુક વસ્ત્રોમાં નીચે કાપા હોય છે? આ પેલા ચાકદાર વાઘા. બરાબર. જ્યારે અમુક વસ્ત્રો તમે જુઓ તો એકદમ સંપૂર્ણ ગોળ હોય છે, જાણે છત્રી જેવા. સાચી વાત છે. અને વૈષ્ણવો આ કોઈ સામાન્ય ફેશન કે દરજીની ડિઝાઇન નથી હોતી. ના જ હોય ને. આપણે ત્યાં પુષ્ટિ માર્ગમાં પ્રભુની સેવા એ કોઈ ઔપચારિકતા થોડી છે. બિલકુલ નહીં. આ તો સાક્ષાત પ્રભુ અત્યારે કયા મૂડમાં છે, કઈ લીલામાં છે, તે જાણવાનો એક સીધો રસ્તો છે. અને એટલે જ આજના સત્સંગનો આપણો મુખ્ય હેતુ પણ આ જ છે. આપણે શ્રી ઠાકુરજીના જે વિવિધ વસ્ત્રો છે તેનો સાચો સેવાક્રમ સમજવો છે. હા, અને સૌથી અગત્યની વાત એ છે કે દરેક વસ્ત્રના એક એક તાંતણા પાછળ જે અદ્ભુત દિવ્ય ભાવ છુપાયેલો છે ને, તેને આપણે અત્યંત ઊંડાણથી સમજવો છે. બરાબર છે. કારણ કે આપણે હવેલીમાં દર્શન કરતા હોઈએ, પણ તે શૃંગાર પાછળનો હેતુ શું છે તે સમજાય તો આપણો ભાવ અનેક ગણો દ્રઢ થાય છે, ખરું ને? એકદમ સાચી વાત કહી તમે. જ્યારે આ બારીક વિગતો સમજાય ત્યારે દર્શન માત્ર આંખોથી નથી થતા, પણ સીધા હૃદયથી થાય છે. આપણે એક જીવંત સ્વરૂપના સાક્ષી બનીએ છીએ. તો ચાલો આ અદ્ભુત યાત્રાની શરૂઆત કરીએ. ચોક્કસ. સૌથી પહેલા આપણે શ્રી ઠાકોરજીના ગ્વાલ ભાવ વિશે વાત કરીએ. એટલે હું સમજુ છું ત્યાં સુધી પ્રભુ જ્યારે ગાયો ચરાવવા જાય છે તે સમયનો આ ભાવ છે ને? હા, બિલકુલ. ગ્વાલ ભાવ એ પુષ્ટિ માર્ગનો બહુ જ મધુર અને સહેજ ભાવ છે. અચ્છા, તો તેમાં વસ્ત્રોની પસંદગી કેવી રીતે થાય છે? હવે કલ્પના કરો કે પ્રભુ શ્રી કૃષ્ણ વનમાં ગાયો ચરાવવા પધારતા હોય, ગોવાડિયા સખાઓ સાથે વનમાં રમતા હોય. હા, યમુનાજીના કિનારે રેતીમાં રમતા હોય. બરાબર. ત્યારે પ્રભુનું સ્વરૂપ એકદમ સરળ હોય છે. આ ભાવમાં પ્રભુને અત્યંત સુંદર રીતે ધોતી અને કાછોટો ધરાવવામાં આવે છે. અચ્છા, ધોતી અને કાછોટો. હા, કારણ કે આ કોઈ ઔપચારિક રાજસી વસ્ત્ર નથી. આ શૃંગાર પ્રભુની ગ્વાલ લીલાનું સીધું પ્રતિબિંબ છે. બરાબર. અને જ્યારે આપણે નિત્ય સેવાની કે રાસ દર્શનની વાત કરીએ ત્યારે પ્રભુને કમરથી નીચે એક સુંદર પાટલીઓવાળું ઘેરદાર વસ્ત્ર ધરાવાય છે. તેને શું કહેવાય? તેને આપણે કાચની કહીએ છીએ. અને આ કાચનીની સાથે ઉપરના ભાગે ચોલી ધરાવવામાં આવે છે. ઓહો, એટલે ઉપર ચોલી અને નીચે કાચની. હા, એકદમ સુંદર લાગે. હવે મને અહીંયા એક વિચાર આવે છે. જો આપણે નંદબાબા અને યશોદાજીના વાત્સલ્ય ભાવથી વિચારીએ તો જેમ એક માતા પોતાના બાળકને રમવા જવા માટે અનુકૂળ અને છૂટા વસ્ત્રો પહેરાવે ને, આ બરાબર એવું જ છે. વાહ, બહુ જ સુંદર ઉદાહરણ આપ્યું તમે. કારણ કે માતાને હંમેશા એ ચિંતા હોય કે બાળક વનમાં દોડતી વખતે કે કોઈ ઝાડ પર ચડતી વખતે વસ્ત્રોમાં અટવાય નહીં. એકદમ સાચું. કાચની અને ચોલી એવી રીતે જ બનાવવામાં આવે છે કે પ્રભુને હલનચલનમાં પૂરી મોકળાશ રહે. આમાં તો યશોદાજીની કેટલી મોટી માતૃત્વની ચિંતા દેખાય છે. સાચી વાત છે. અહીં કેન્દ્રમાં માત્ર શૃંગારનો દેખાવ નથી, પણ પ્રભુની સગવડ છે. યશોદાજીનો ભાવ એવો હોય કે મારો લાલો થાકી ન જાય. વનમાં કાંટા કે ઝાડીઓમાં તેના વસ્ત્રો ભરાઈ ન જાય. હા, એટલે જ ધોતીનો કાછોટો એવી રીતે કસીને બાંધવામાં આવે છે કે જેથી ચાલવામાં કે દોડવામાં પગમાં કોઈ અડચણ ના આવે. બરાબર. એટલે પ્રભુ એકદમ મુક્તપણે રાસ રમી શકે. અને સખાઓ સાથે ગાયોની પાછળ દોડી શકે. એટલે જ આપણે કહીએ છીએ કે પુષ્ટિ માર્ગમાં શૃંગાર એ લીલામાં સહાયક બને છે, બાધક નહીં. વાહ, આ વાત્સલ્ય ભાવ ખરેખર હૃદયસ્પર્શી છે. હવે શરૂઆતમાં મેં જે કાપાવાળા વસ્ત્રો એટલે કે ચાકદાર વાઘાની વાત કરી હતી, હા, એ બહુ રસપ્રદ વિષય છે. હા, કારણ કે એ મારું સૌથી મોટું કુતૂહલ છે. ઉત્સવોમાં આપણે મુખ્યત્વે બે પ્રકારના વાઘા જોઈએ છીએ, ચાકદાર અને ગોળ ઘેરદાર. બરાબર. તો જો આપણે કાચનીને સગવડ સાથે જોડીએ તો શું આ ચાકદાર વાઘાના કાપા પણ પ્રભુની લીલાની ગતિશીલતા સાથે જોડાયેલા છે? તમે એકદમ સચોટ દિશામાં વિચારી રહ્યા છો. આ ચાકદાર વાઘા અને ગોળ ઘેરદાર વાઘા વચ્ચેનો ભેદ એ શૃંગાર શાસ્ત્રના બહુ ગહન રહસ્યોમાંથી એક છે. અચ્છા, તો પહેલા ચાકદાર વાઘા વિશે સમજાવો ને. ચાલો સમજીએ. ચાકદાર વાઘામાં નીચેના ઘેરમાં ચોક્કસ અંતરે ચાક એટલે કે ઊભા કાપા રાખેલા હોય છે. કાપા હોય છે. આ વસ્ત્ર સંપૂર્ણપણે પ્રભુની માધુર્ય લીલા દર્શાવે છે. જ્યારે પ્રભુ કુંજવનમાં સખાઓ સાથે કોઈ રમત રમી રહ્યા છે,
કૂદી રહ્યા છે. અથવા શરદ પૂર્ણિમાની રાત્રે રાસ રમી રહ્યા છે. હા, બિલકુલ. જ્યારે ગોપીઓ સાથે રાસ વિહારમાં ગોળ ગોળ ઘૂમી રહ્યા છે ત્યારે તેમની હલનચલન ખૂબ જ ઝડપી અને લયબદ્ધ હોય છે. એટલે જ્યારે પ્રભુ ગોળ ફરતા હશે ત્યારે આ કાપાવાળા વસ્ત્રો હવામાં એક અલગ જ રીતે લહેરાતા હશે, જાણે કોઈ કમળ ખીલ્યું હોય. બરાબર? અરે વાહ! હા, એ જ આ વાઘાની વિશેષતા છે. આ ચાક ખુલવાથી પ્રભુના શ્રીઅંગની એક અત્યંત અદ્ભુત શોભા પ્રગટ થાય છે. ખરેખર સુંદર દ્રશ્ય હશે. અને આ માત્ર દેખાવ માટે નથી. જેમ કાચની સગવડ આપે છે તેમ ચાકદાર વાઘા પણ પ્રભુને નૃત્ય કરવામાં પગના ભાગે અનુકૂળતા આપે છે. હા, કારણ કે જો નીચેથી વસ્ત્ર બંધ હોય તો રાસ લેતી વખતે પગમાં અટવાઈ જાય. બિલકુલ. આ ચાક હોવાને કારણે શ્રી અંગને મુક્ત ગતિ મળે છે. તે લીલાની ચંચળતા અને ઉત્સાહનું પ્રતીક છે. એટલે આપણે દર્શનમાં જો પ્રભુએ ચાકદાર વાઘા ધારણ કર્યા હોય હા, તો એવો ભાવ કરી શકીએ કે પ્રભુ અત્યારે રમવાના કે રાસના મૂડમાં છે. હા, અત્યારે માધુર્યનો સમય છે. તો પછી પેલા ગોળ ઘેરદાર વાઘાનો ભાવ શું છે, જેમાં ક્યાંય પણ કાપા નથી હોતા? હા, જે એકદમ છત્રીની જેમ ગોળાકાર હોય છે એ સંપૂર્ણપણે અલગ ભાવનું પ્રદર્શન છે. આ વસ્ત્રો પ્રભુના ઐશ્વર્ય અને રાજસ સ્વરૂપનું પ્રતીક છે. ઐશ્વર્ય એટલે રાજવી ઠાઠમાઠ? બરાબર. કલ્પના કરો કે જ્યારે કોઈ મોટો ઉત્સવ હોય, નંદ મહોત્સવ હોય કે પછી રાજભોગનો સમય હોય. ત્યારે પ્રભુ ગોવાળિયા તરીકે નહીં પણ એક રાજાધિરાજ તરીકે બિરાજમાન હોય છે. સાવ સાચી વાત. વ્રજના મહારાજા તરીકે સિંહાસન પર બિરાજે છે. આ સમયે લીલાની ચંચળતાની જરૂર નથી પણ ગંભીરતાની જરૂર છે. એટલે ગોળ વાઘા એ પ્રભુની સ્થિરતા અને ગરિમાનું પ્રતીક છે. જ્યારે રાજા દરબારમાં બેઠા હોય ત્યારે તેઓ દોડાદોડી નથી કરતા, તેઓ ગંભીરતાથી બિરાજે છે. બિલકુલ. તેથી જ આવા સમયે પ્રભુને ગોળ વાઘા ધરાવાય છે, જે નીચેથી સંપૂર્ણ રીતે જમીનને સ્પર્શતા હોય અને પૂરો ઘેર લેતા હોય. અચ્છા, આમાં કાપાની જરૂર નથી કારણ કે દોડવાનું નથી. હા, અને આવા ઐશ્વર્યના ઉત્સવોમાં અત્યંત ભારે જામા અને ઈજાર ધરાવવાનો પણ ક્રમ છે, જે વજનમાં ભારે હોય છે અને જરીકામથી સુશોભિત હોય છે. એટલે ટૂંકમાં યાદ રાખવું હોય તો ચાકદાર એટલે માધુર્ય અને ગોળ એટલે ઐશ્વર્ય. બહુ જ સરળ રીતે તમે આ ભેદ પકડી લીધો. આ ભેદ ધ્યાનમાં રાખીએ તો પ્રભુ સાથેનું અનુસંધાન કેટલું ગાઢ બની જાય. હા, આપણે સીધા લીલાના સાક્ષી બની જઈએ. હવે શરીરના મુખ્ય વાઘાની તો આપણે વાત કરી, પણ વસ્ત્ર શૃંગારને પૂર્ણ કરતા પેલા ઓઢવાના વસ્ત્રોનું પણ કોઈ વિજ્ઞાન હશે જ ને? ચોક્કસ છે. મુખ્ય વસ્ત્રો ધરાવ્યા પછીનો જે ક્રમ છે તે પ્રભુના શ્રી અંગને એક અનોખી પૂર્ણતા બક્ષે છે. દાખલા તરીકે નિત્ય સેવામાં પ્રભુને ઉપરણો ધરાવાય છે. ઉપરણો એટલે પેલો જે ખભા પર હોય છે એ? હા, આ ઉપરણો ધરાવવાની રીત ખૂબ જ કલાત્મક હોય છે. તે પ્રભુની પીઠ પાછળથી લઈને બંને ખભા પર થઈને આગળની બાજુ લાવવામાં આવે છે. અચ્છા, એ દર્શનને બહુ સુશોભિત બનાવે છે. અને જ્યારે મોટા ઉત્સવો હોય ત્યારે ઉપરણા કરતાં પણ મોટું અને ભારે વસ્ત્ર ધરાવાય છે, જેને આપણે પીછોડો કહીએ છીએ. પીછોડો, બરાબર. અને વિશેષ શૃંગારની શોભા વધારવા કમર અથવા ખભા પર એક સુંદર પટ્ટા જેવું વસ્ત્ર ખેસ તરીકે ધરાવવામાં આવે છે. હવે મને અહીં એક પ્રશ્ન થાય છે. હા, પૂછો ને. આપણે મંદિરોમાં શૃંગાર તો સુંદરતા વધારવા માટે કરતા હોઈએ છીએ, તો આ ઉપરણો, પીછોડો કે ખેસ, શું આ બધું માત્ર પ્રભુને સુંદર દેખાડવા માટે જ છે? હા, આ બહુ જ ગહન મુદ્દો ઉઠાવ્યો તમે. કારણ કે જો એમ જ હોય તો આ તો એક સામાન્ય રાજકીય શૃંગાર પ્રક્રિયા થઈ ગઈ. આમાં પેલો વાત્સલ્ય ભાવ ક્યાં છે? આ જ તો પુષ્ટિ માર્ગની ખરી વિશેષતા છે. આ માત્ર શૃંગાર કે સુંદરતા પૂરતું સીમિત બિલકુલ નથી. આનો સીધો સંબંધ ઋતુ અનુસાર સેવાના સિદ્ધાંત સાથે છે. ઋતુ અનુસાર સેવા? હા, પુષ્ટિ માર્ગમાં શ્રી ઠાકોરજી સાક્ષાત અને જીવંત સ્વરૂપ છે. જેમ આપણને ગરમી કે ઠંડી લાગે તેમ પ્રભુના શ્રી અંગને પણ ઋતુની અસર થાય છે. અરે વાહ! તેથી આ ઓઢવાના વસ્ત્રો પ્રભુને ઋતુથી સુરક્ષા આપવા અને અનુકૂળતા મુજબ હૂંફ કે શીતળતા આપવાના વાત્સલ્ય ભાવથી ધરાવાય છે. તો આપણે આ ઋતુ અનુસારની કાળજીને જરા વધુ વિસ્તારથી સમજીએ. ઉનાળામાં એટલે કે ઉષ્ણકાળમાં આ ક્રમ કેવી રીતે ગોઠવાય છે? જુઓ, ઉષ્ણકાળની શરૂઆત થતાં જ સેવામાં બહુ મોટા ફેરફારો આવે છે. એટલે ગરમીમાં ભારે વસ્ત્રો નહીં ધરાવાતા હોય? બિલકુલ નહીં.
ઉનાળાની આકડા તાપમાં પ્રભુને જરા પણ બફારો ન લાગે તેની કાળજી લેવાય છે. મલમલ અને સુતરાઉ કાપડના એકદમ હળવા અને પાતળા વસ્ત્રો ધરાવાય છે. અને મોટાભાગે શ્વેત વસ્ત્રો હોય છે, ખરું ને? હા, શ્વેત વસ્ત્રો અને ઓઢવા માટે પણ ભારે ઉપરણાની જગ્યાએ એકદમ પાતળી પછેવડી ધરાવવામાં આવે છે. જેથી હવાની અવરજવર બરાબર રહે. બરાબર. મેં એવું પણ સાંભળ્યું છે કે જ્યારે ગરમી ચરમસીમા પર હોય ત્યારે પ્રભુને શીતળતા આપવા માટે કંઈક વિશિષ્ટ પ્રક્રિયા થાય છે. કંઈક ખસની પછેવડીનું મેં સાંભળ્યું છે. હા, તમે સાચું સાંભળ્યું છે. જ્યારે વૈશાખ અને જ્યેષ્ઠ મહિનામાં અસહ્ય તાપ હોય ત્યારે પ્રભુને ખસ એટલે કે સુગંધીદાર ઘાસની પછેવડી ધરાવાય છે. ઓહો, ખસની પછેવડી! અને માત્ર એટલો જ નહીં, આ પછેવડી પર ગુલાબજળ કે શીતળ જળ છાંટીને પ્રભુને ઠંડક અર્પણ કરાય છે. વાહ! આ તો ખરેખર એક માતા પોતાના બાળકને લૂ ન લાગે એના માટે જે ઉપાયો કરે ને એવો જ ભાવ છે. બિલકુલ. ચંદનનો લેપ પણ થાય છે અને પ્રભુની શૈયામાં પણ ગરમી ન લાગે તે માટે પાતળી સુતરાઉ ચાદરનો ઉપયોગ થાય છે. આ અદ્ભુત છે. શૈયાથી લઈને શ્રીઅંગ સુધી બધું જ શીતળતા પ્રદાન કરનારું. હવે તેનાથી બિલકુલ વિપરીત પરિસ્થિતિ વિચારીએ, શિયાળાની. હા, શીતકાલની. જ્યારે કડકડતી ઠંડી પડતી હોય ત્યારે વસ્ત્રોમાં શું પરિવર્તન આવે છે? શિયાળામાં પ્રભુને ઠંડીથી રક્ષણ આપવું સર્વોપરી બની જાય છે. તેથી ઉનાળાના મલમલનું સ્થાન જાડા અને ગરમ વસ્ત્રો લઈ લે છે. હા. પ્રભુને કમરથી નીચેના ભાગે ઠંડી ન લાગે તે માટે સુથન ધરાવાય છે, જે એક પ્રકારનો પાયજામો કહી શકાય. અચ્છા. અને ઉપરના ભાગ માટે? શ્રીઅંગને સંપૂર્ણ રીતે આવરી લેવા માટે માથાથી લઈને નીચે સુધી એક વિશિષ્ટ વસ્ત્ર ઓઢાળાય છે, જેને ફરગુલ કહેવાય છે. અચ્છા, ફરગુલ. એટલે ફરગુલે જાણે આપણે શિયાળામાં માથા પર ટોપી સાથેનો આખો લાંબો ઓવરકોટ ઓઢીએ તેના જેવું જ થયું ને? હા, બિલકુલ એવું જ, જેનાથી પવન બિલકુલ અંદર ન પ્રવેશી શકે. ફરગુલ એ પ્રભુને સંપૂર્ણ હૂંફ આપે છે. આમાં કાન, માથું, ખભો બધું જ ઢંકાઈ જાય છે. વાહ! અને જ્યારે ઠંડીનું જોર ખૂબ વધી જાય ત્યારે પ્રભુને રૂ ભરેલું અત્યંત જાડું વસ્ત્ર ઓઢાડવામાં આવે છે, જેને આપણે ગાદર કહીએ છીએ. અચ્છા, ગાદર. એ ભારે રજાઈ જેવું કામ કરે છે. હા, કડકડતી ઠંડીમાં શ્રીઅંગને પરમ શાંતિ આપે છે. અહીં મારે એક બહુ મહત્વની સ્પષ્ટતા જોઈએ છે તમારી પાસેથી. હા, ચોક્કસ. તમે ઉનાળામાં શૈયા માટે ચાદર શબ્દ વાપર્યો અને ઠંડીમાં ઓઢવા માટે ગાદર શબ્દ વાપર્યો. હા. આ બંને શબ્દોમાં કોઈ ચોક્કસ ભેદ છે? કારણ કે આપણે વ્યવહારમાં તો મને ચાદર ઓઢાડે એવું બોલતા હોઈએ છીએ. હા, આ બહુ જ મોટો અને સમજવા જેવો ભેદ છે. પુષ્ટિમાર્ગમાં એક અત્યંત સ્પષ્ટ અને અફર મર્યાદા છે. કેવી મર્યાદા? ચાદર હંમેશા પાથરવાની હોય છે અને ગાદર હંમેશા ઓઢાડવાની હોય છે. આ શબ્દોનો ઉપયોગ ક્યારેય એકબીજાની જગ્યાએ ન થઈ શકે. ઓહો, એટલે આટલી સ્પષ્ટતા. હા, ચાદર એટલે જેના પર પ્રભુ બિરાજે છે કે પોઢે છે, અને ગાદર એટલે જે પ્રભુને શીતકાળમાં ઓઢાડવામાં આવે છે. આ ભેદ આટલો સ્પષ્ટ રાખવા પાછળનું કારણ એ જ હશે કે દરેક ક્રિયાની પવિત્રતા અને ગરિમા જળવાઈ રહે. ખરું ને? એકદમ સાચું. આ બારીકાઈ સેવાની અત્યંત ગંભીરતા દર્શાવે છે. ચાદર એ આધાર છે અને ગાદર એ હૂંફ છે. સાચી વાત. ઋતુઓ અને શરીરના વસ્ત્રોની આટલી સુંદર ચર્ચા કર્યા પછી મને લાગે છે કે શૃંગાર ત્યાં સુધી પૂર્ણ ન થઈ શકે જ્યાં સુધી મસ્તકનો શૃંગાર ન થાય. હા, શીશ શૃંગાર વગર તો સ્વરૂપ અધૂરું જ લાગે. તું જો પાઘ અને મુકુટ ઐશ્વર્ય દર્શાવતા હોય તો ગ્વાલભાવ માટે મસ્તક પર કંઈક હળવું ધરાવાતું હશે, ખરું ને? તમારું અનુમાન એકદમ સચોટ છે. શ્રી ઠાકોરજીના શીશ શૃંગારમાં પણ ઋતુ અને ભાવનો જ સિદ્ધાંત કામ કરે છે. એટલે પેલા ઐશ્વર્ય માટે પાઘ અને મુકુટ. હા, જ્યારે પ્રભુ સિંહાસન પર બિરાજમાન હોય, જન્માષ્ટમી જેવો મોટો ઉત્સવ હોય, ત્યારે આ ગરિમાપૂર્ણ શૃંગાર ધરાવાય છે. જેમાં હીરા, મોતી અને રત્નોનો ઉપયોગ થતો હશે. બિલકુલ. આ દર્શાવે છે કે વ્રજના અધિપતિ અહીં બિરાજમાન છે. અને જ્યારે પ્રભુ ગ્વાલ ભાવમાં હોય, વનમાં ગાયો ચરાવવા રમવા જતા હોય, ત્યારે આવો ભારે મુકુટ તો ન જ પહેરી શકે. ના જ પહેરી શકે ને. તેથી જ તે સમયે કુલ્લે અને ફેન્ટો ધરાવવામાં આવે છે. અચ્છા, કુલ્લે અને ફેન્ટો. હા, આ શૃંગાર બારભાવ અને ગ્વાલભાવને પ્રગટ કરે છે. કુલ્લે વજનમાં એકદમ હળવી હોય છે અને કાપડની બનેલી હોય છે. જેથી પ્રભુના શ્રી મસ્તક પર કોઈ ભાર ના આવે અને તેઓ મુક્તપણે વિચરણ કરી શકે. બિલકુલ સાચું.
ઐશ્વર્ય વિરુદ્ધ માધુર્યનો આ અદ્ભુત સમન્વય છે. અત્યાર સુધી આપણે પ્રભુને કયા વસ્ત્રો ધરાવાય છે તે સમજ્યું, પણ આ વસ્ત્ર બદલાવાની જે પદ્ધતિ છે તેમાં એક બહુ અગત્યની મર્યાદા છે એવું મેં સાંભળ્યું છે. પેલા ટેરાનો સિદ્ધાંત. હા, તમે બિલકુલ સાચા સ્થાને પહોંચ્યા છો. આ બધી જ સેવાની પ્રક્રિયાનો સૌથી પાયાનો નિયમ હોય તો તે છે ટેરાની મર્યાદા. ટેરો એટલે પડદો ને? હા, પુષ્ટિમાર્ગમાં પ્રભુ સાક્ષાત અને જીવન છે. તેથી જ્યારે પણ પ્રભુના વસ્ત્ર બદલવાના હોય, શૈયામાંથી જગાડવાના હોય કે શ્રીઅંગ લૂછવાનો હોય, ત્યારે પડદો કરવો પડે. હા, તેમની સન્મુખ ટેરો એટલે કે પડદો કરવો એકદમ અનિવાર્ય છે. એટલે કે દર્શનાર્થી હોય કે ઘરના સભ્યો, કોઈની પણ નજર સામે પ્રભુના વસ્ત્ર ન બદલાઈ શકાય. ક્યારેય નહીં. ટેરો કર્યા વગર વસ્ત્ર બદલવા એ અખંડ સેવા મર્યાદાનો ભંગ ગણાય છે. અચ્છા. પ્રભુની પોતાની એક પ્રાઇવસી છે. જેમ આપણે ઘરના કોઈ વડીલની પ્રાઇવસીનું ધ્યાન રાખીએ, જાહેરમાં વસ્ત્રો નથી બદલતા, એ જ સન્માન પ્રભુ માટે છે. ખરેખર આ નિયમ સાબિત કરે છે કે આપણો સંબંધ માત્ર ભક્તિ પૂરતો નથી, પણ એક પારિવારિક આત્મીયતાનો સંબંધ છે. હા, અહીં સેવા એ શ્રમ નથી પણ પ્રેમનું જીવંત સ્વરૂપ છે. આજના આ સત્સંગથી વસ્ત્ર સેવાનું એક આખું નવું જ પરિમાણ ખુલી ગયું છે. અને અંતમાં મારે સૌને એક નવો જ વિચાર આપવો છે. ચોક્કસ, જણાવો. આપણે આ પરંપરા જોઈ જેમાં પ્રભુની અનુકૂળતા, તેમની પ્રાઇવેસીને સર્વોપરી માનવામાં આવે છે. શું આ આપણને આપણા માનવીય સંબંધો વિશે કંઈક નથી શીખવતું? બહુ ઊંડો વિચાર છે આ. આજે આપણે ઘણીવાર દેખાડા માટે બાળકો પર અમુક કપડાં થોપી દેતા હોઈએ છીએ, ભલે તેમને અગવડ પડતી હોય. પણ પુષ્ટિમાર્ગ શીખવે છે કે સાચો પ્રેમ સામેવાળી વ્યક્તિની સગવડમાં છે. ખરેખર ખૂબ જ હૃદયસ્પર્શી વાત કહી તમે. મારો આ વિડિયો દ્વારા એક નમ્ર પ્રયાસ છે કે આ જ્ઞાન બધા વૈષ્ણવો સુધી પહોંચે. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરજો અને કોમેન્ટ્સમાં જણાવજો, જેથી આપણે તેને સુધારી શકીએ. કૃપા કરીને આ વિડિયો વોટ્સએપ પર શેર કરો, જેથી અન્ય વૈષ્ણવો પણ આ જ્ઞાન પ્રાપ્ત કરી શકે. અને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો કે આગામી વિડિયોમાં આપણે કયા વિષય પર ચર્ચા કરવી જોઈએ. જય શ્રી કૃષ્ણ.